વેલકમ બેક સ્ટુડન્ટ્સ, સ્વાગત છે બધાનું ફરીથી મારી યુટ્યુબ ચેનલમાં. તો આજનો આપણો જે ટૉપિક છે એ ટૉપિક છે પીડીએફ કેવી રીતે બનાવવી. તો ચાલો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર ઓપન કરશું. પ્લે સ્ટોરની અંદર તમારે સર્ચ કરવાનું છે ડોક્સ સ્કેનર. તો આ રીતનો જે તમને પહેલો આઇકન મળે છે, મારા જે મોબાઈલની અંદર છે ડોક્સ સ્કેનર પહેલેથી ઇન્સ્ટોલ કરેલી છે, જેથી મને ત્યાં અપડેટનો ઓપ્શન બતાવે છે. જો આ એપ્લિકેશન તમારી પાસે પહેલેથી અવેલેબલ હોય અને અપડેટ કરેલી ના હોય તો અપડેટ કરી લેજો, અને જો તમારી પાસે એપ્લિકેશન નથી તો ડાઉનલોડ કરી લેજો. ખૂબ જ સારી એપ્લિકેશન છે અને ખૂબ જ સરળતાથી સારી પીડીએફ બનાવી શકાય છે. એપ્લિકેશન અપડેટ થાય છે. ચાલો, એપ્લિકેશન અપડેટ થઈ ગઈ છે. હવે એપ્લિકેશનને ઓપન કરી લઈએ. એપ્લિકેશન આપણે જેવી ઓપન કરશું તરત જ એક સ્ક્રીન તમને દેખાય છે. હવે અહીંયા પ્રીમિયમ માટે છે તો આપણે તેમને ક્લોઝ કરી દઈશું. ત્યારબાદ અહીંયા કેમેરાનો ઓપ્શન છે તો તેને ટચ કરો. હવે અહીંયા ઓટો કેપ્ચર મોડ ઇઝ ઓન એવું બાય ડિફોલ્ટ આવે જ છે. હવે આપણે કોઈ પણ એક ફોટોગ્રાફ કેપ્ચર કરીએ. ચાલો, એક ફોટોગ્રાફ કેપ્ચર થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો અહીંયા ફરતી કોર એક બ્લુ કલરની લાઇન આવે છે બધી બાજુ. તો એ લાઇનને પ્રોપર પેજના ડાયમેન્શન મુજબ સેટલ કરી લેશું. મારે પેજની અંદર જેટલો પણ ભાગ લેવો છે એટલા ભાગને આપણે સેટલ કરશું. સેટલ કર્યા બાદ કન્ટિન્યુ બટન પર ક્લિક કરશું. ત્યારબાદ ફરીથી મારે નવું પેજ લેવું છે તો નવા પેજ પર ફોકસ રાખીને ક્લિક કરશું. તમે જોઈ શકો છો ફરીથી લાઈન આવી ગઈ છે. એ લાઈનને આપણે સેટ કરી લઈએ. કરીએ કન્ટિન્યુ પર ક્લિક. ત્રીજું પેજ લઈએ. ત્રીજા પેજની પણ લાઈન આવી ગઈ છે. આટલું કરીને કન્ટિન્યુ પર ક્લિક કરી દઈએ. હવે અત્યારે મારે 3 પેજની પીડીએફ બનાવી છે, જેથી મેં બનાવી લીધી છે અને અહીંયા રાઇટનો જે સાઇન છે તેના પર મેં ક્લિક કરેલું છે. તો તમે જોઈ શકો છો પીડીએફ એકદમ ક્લિયર બનેલી છે. 3 પેજની પીડીએફ કમ્પ્લીટલી બની ગઈ છે. હવે આ પીડીએફ હું ઓપન કરું છું તો ઓપન પીડીએફની અંદર બતાવે છે મને 2 ઓપ્શન છે. ક્રિએટ પીડીએફ ફોર ધીઝ ફાઇલ ઓનલી, એટલે કે જે પર્ટિક્યુલર પેજ છે એમની એક પેજની એક પીડીએફ બનાવી છે. આઈધર ક્રિએટ પીડીએફ ફોર એન્ટાયર ડોક્યુમેન્ટ, કે મારે બધા પેજને કમ્બાઈન કરીને એક પીડીએફ બનાવી છે. તો ક્રિએટ પીડીએફ ફોર એન્ટાયર ડોક્યુમેન્ટ આટલું કરીને હું જોઈ શકું છું બધી પીડીએફ બની ગઈ છે. દરેક પેજ છે એ એક પેજની અંદર સેટ થયેલા છે અને આખી પીડીએફ બનેલી છે. હવે અહીંયા મારે આ વસ્તુને શેર કરવી છે. આ પીડીએફને શેર કરવા માટેનો ઓપ્શન ત્યાં અવેલેબલ છે. પણ સાથે સાથે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખશું, જ્યારે પણ તમે પીડીએફ બનાવો છો ત્યારે તમારે પીડીએફના ટાઇટલને ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તો પીડીએફનું જે ટાઇટલ છે એ આપણે સૌપ્રથમ સ્ટાન્ડર્ડ વાઇઝ આપશું. STD6 આપેલું છે. ત્યારબાદ સ્ટુડન્ટે પોતાનું નામ લખવાનું છે. તો અહીંયા હું મારું પોતાનું નામ લખી લઉં છું. પહેલાં મારી સરનેમ, ત્યારબાદ મારું નામ. અને આપણે જે આ પીડીએફ હોમવર્ક માટે બનાવીએ છીએ તો આ જે પીડીએફની પાછળ જે દિવસનું હોમવર્ક તમે સેન્ડ કરવા માગો છો એ તારીખનું નામ, એટલે કે તારીખ આજે છે 14 તારીખ, તો 14/07/2021 આટલું કરીને ઓકે પર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા તમે ઉપર ટાઇટલમાં જોઈ શકો છો STD6 અજાણી ધવલ 14/7/2021 ની જે પીડીએફ ફાઇલ બનેલી છે. આવી જ રીતે તમારે એક જ પીડીએફની અંદર બધા જ સબ્જેક્ટનું હોમવર્ક ટર્ન બાય ટર્ન લેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે પહેલાં જો તમે મેથ્સનું હોમવર્ક લ્યો છો તો બધા પેજ મેથ્સના સિક્વન્સમાં લઈ લો. ત્યારબાદ એક્ઝામ્પલ તરીકે તમે ઇંગ્લિશનું વર્ક લ્યો છો તો બધા ઇંગ્લિશના પેજ એક સાથે લઈ લ્યો. આટલું કરીને આપણે શેર બટન પર ક્લિક કરવાનું છે. તો શેર બટન પર ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શન તમને જોવા મળે છે. વોટ્સએપ છે, બ્લૂટૂથ છે. આવી જ રીતે તમને ત્યાં જો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ છે ત્યાં ટેલિગ્રામ બતાવતું હશે તો ટેલિગ્રામ સિલેક્ટ કરવાનું છે. અને ત્યારબાદ ટેલિગ્રામનું જે તમારું ગ્રુપ છે જેમાં તમને એડ કરેલા છે એ ગ્રુપ પર સિલેક્ટ કરીને ઓકે કરી દેવાનું છે. આવી જ રીતે અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. થેન્ક યુ.